કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો આજે આપણે નાઉન વિશે શીખીએ. નાઉન એટલે નામ. તો નાઉન અંગ્રેજીમાં અલગ અલગ પ્રકારના છે. હું ફટાફટ સમજાવું છું. ના ખબર પડે તો ફરીથી વિડીયો જુઓ. દાખલા તરીકે અહીંયા જો નાઉન કોને કહેવાય? કે કોઈ વસ્તુ, વ્યક્તિ, સ્થળ કે ભાવ માટે વપરાતા નામને નાઉન કહેવાય. તો નાઉનની અંદર મુખ્યત્વે કેટલા છે? 5 પ્રકારના છે. પહેલું છે કોમન નાઉન, ડોગ, પેન, બોય, બોલ, બેગ વગેરે. બીજું છે પ્રોપર નાઉન, સંજ્ઞાવાચક નામ. દાખલા તરીકે ધવલ, મેહુલ, પ્રિયા, ગુજરાત, પાટણ. ત્રીજું છે એબ્સ્ટ્રેક્ટ નાઉન, ભાવવાચક, ભાવ બતાવે. દાખલા તરીકે લવ એટલે પ્રેમ, જોય એટલે આનંદ, બ્યુટી સુંદરતા, એંગર ગુસ્સો, પીટી દયા એ વગેરે ભાવ દર્શાવતા નામો કહેવાય. ચોથો પ્રકાર છે કલેક્ટિવ નાઉન, તો સમૂહવાચક નામ. કલેક્ટિવ ટીમ, કેટલ પશુઓનું ટોળું, પીપલ માણસોનું ટોળું, હર્ડ પશુઓનું ટોળું, ગ્રુપ સમૂહ, આ બધા કલેક્ટિવ નામ કહેવાય. પાંચમો પ્રકાર છે માસ નાઉન, દ્રવ્યવાચક. મિલ્ક, વોટર, ગોલ્ડ, વાઇન, સુગર, આ બધા દ્રવ્યવાચક નામ કહેવાય. તો આ બધા નામના પ્રકાર છે. આપણે અહીંયા ખાસ શીખવું છે એક વચનમાંથી બહુવચન નાઉન બનાવવાના નિયમો જોવા છે. જુઓ, એક વચનમાંથી બહુવચન બનાવવું હોય તો એના નિયમો છે કે નામની પાછળ એસ લાગે અથવા ઈએસ લાગે. ચલો એસ ક્યારે લાગે એ જોઈએ. તો પેન, તો એની પાછળ એસ લાગી ને પેન્સ. બુક, તો બુકની પાછળ એસ લાગ્યો બુક્સ. ટ્રી એટલે વૃક્ષ, એની પાછળ એસ લાગ્યો જો છેલ્લે તો ટ્રીઝ. કાવ, એની પાછળ એસ લાગ્યો. બેગ, એની પાછળ એસ લાગ્યો બેગ્સ. બોય, બોયઝ. તો અહીંયા એસ લાગીને થયું છે. ચલો આપણે નવું જોઈએ કે ઈએસ ક્યારે લાગે. તો ઈએસ ક્યારે લાગે? તો ઈએસ ક્યારે લાગે એ જોઈએ. તો સ્પેલિંગના અંતે કે એનો છેલ્લો સ્પેલિંગનો છેલ્લો અક્ષર એસ હોય, એસએચ હોય, સીએચ હોય. ફરીથી જુઓ, એસ, એસએચ, સીએચ, ઓ, એક્સ હોય તો બહુવચન બનાવવા માટે શું લાગશે? ઈએસ લાગશે. ફરીથી એકવાર જુઓ, એસ, એસએચ, સીએચ, ડબલ એસ, ઓ કે એક્સ હોય તો બહુવચન બનાવવા એની પાછળ શું લાગશે? ઈએસ. નીચે ઉદાહરણમાં જુઓ. પેલો છે ગ્લાસ એટલે તો ખ્યાલ છે એનો અર્થ. તો ગ્લાસની પાછળ શું છે? ડબલ એસ એટલે એની પાછળ શું લાગ્યો? ઈએસ. બુશ એટલે જાળી, તો બુશની અંદર એસએચ છે તો બુશીઝ. અહીંયા જો બોક્સ, તો એની પાછળ એક્સ છે જે આપણા ઉપરના નિયમમાં આવ્યો જ છે એક્સ, તો એની એક્સની પાછળ ઈએસ લાગ્યું. પોટેટોની પાછળ ઓ છે, ઓના લીધે પોટેટોની પાછળ શું લાગ્યો? ઈએસ લાગ્યો. અહીંયા જો ક્લાસ, તો ક્લાસની પર ડબલ એસ છે, અહીં ઉપર પણ ડબલ એસ આપેલો જ છે એટલે એસની પાછળ ઈએસ લાગ્યો. બેન્ચ, એક બેન્ચ હોય તો બેન્ચ કહેવાય. બેન્ચીસ, એની પાછળ સીએચ હતો એટલે શું લાગ્યું? ઈએસ. તો આ રીતે જ્યારે કોઈ સ્પેલિંગના અંતે એસ, એસએચ, સીએચ, ડબલ એસ, ઓ, એક્સ હોય તો બહુવચન બનાવવા ઈએસ લાગે.
બીજું એક જોઈએ તો અમુક વાર કોઈ સ્પેલિંગને અંતે વાય આવતો હોય તો ઘણીવાર એની પાછળ ખાલી એસ લાગે ને ઘણીવાર વાયનો આઈ થઈ જાય અને પછી ઈએસ લાગે, આવું છે. તો ક્યારે આઈઈએસ ક્યારે લાગે એનો નિયમ જોઈએ. તો આઈઈએસ ક્યારે લાગશે? તો જ્યારે સ્પેલિંગના અંતે વાય, સ્પેલિંગનો અંત વાયથી થતો હોય અને એની પહેલાં વ્યંજન હોય તો બહુવચન બતાવવા વાયના સ્થાને આ વાયનો આઈ થઈને ઈએસ લાગે. હવે ચલો વ્યંજન હોય એટલે તો અંગ્રેજીમાં 5 સ્વર છે, વ્યંજન નહીં, સ્વર. કયા કયા? એ, ઈ, આઈ, ઓ અને યુ. એ, ઈ, આઈ, ઓ, યુ એ સ્વર છે. એ સ્વર ના હોય એ સિવાયના બધાને શું કહેવાય? વ્યંજન કહેવાય. તો વાયના અંતે વ્યંજન હોય એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ ના હોય તો વાયનો આઈ થઈને યસ લાગે. જુઓ અહીંયા સિટીનો સ્પેલિંગ છે, જુઓ અહીંયા જો સિટી, અહીંયા સિટીનો સ્પેલિંગ છે CITY. તો અહીંયા જુઓ વાયની આગળ શું છે? એ, ઈ, આઈ, ઓ, યુ. આ નથી, વાયની આગળ સ્વર નથી, વ્યંજન છે. ટી કયો છે? ટી. ટી એ આ એ ઈ આઈ ઓ યુમાં આવતો નથી તો વાયનો આઈ થઈ જઈને ઈએસ લાગ્યો. બીજું ઉદાહરણ જુઓ, બેબી. બીની આગળ શું છે? વાયની આગળ શું છે? બી. તો બી હતો એટલે એનો વાયનો આઈ થઈને ઈએસ લાગ્યો. અહીંયા જુઓ ફ્લાય, છેલ્લે વાયની આગળ એલ છે તો વાયનો આઈ થઈને ઈએસ લાગ્યો. જો અહીંયા જુઓ કોપી, તો વાયની આગળ શું છે? પી, જે સ્વરમાં નથી. એ, ઈ, આઈ, ઓ, યુ આપણા જે 5 સ્વર છે એમાં નથી તો વાયનો આઈ થઈને યસ લાગ્યો. તો આ રીતે જ્યાં વાયની આગળ વ્યંજન હોય, વાયની આગળ વ્યંજન હોય ત્યાં બધે આઈઈએસ લાગે છે. તો અહીંયા તમને ખબર પડી કે વાયનો આઈ થઈને ક્યારે ઈએસ લાગે. પણ જો વાયની પહેલો સ્વર, મેં કહ્યું હતું ને હમણાં એસ ક્યારે લાગે, તે અહીંયા જુઓ વાય પહેલાં સ્વર હોય. સ્વર કયા? મેં આપણે ઉપર કીધું એ, ઈ, આઈ, ઓ અને યુ. આ 5 સ્વર છે, એ, ઈ, આઈ, ઓ, યુ. તો વાયના પહેલાં સ્વર હોય તો બહુવચનનું લગાવવા ખાલી એસ જ લગાવવાનો. શું લગાવવાનો? ખાલી એસ જ લગાવવાનો, ઓનલી ફોર એસ. જુઓ જેમ કે બોય, અહીંયા જુઓ બોયનો સ્પેલિંગ છે BO વાય, બોય. તો વાયની પહેલાં શું છે? ઓ. ઓ એટલે કે સ્વર છે. ઓ એટલે શું કહેવાય? એ, ઈ, આઈ, ઓ, યુ શું કહેવાય? સ્વર કહેવાય. સ્વર છે એટલે ખાલી એસ જ લાગ્યો. જુઓ વાયનો વાય જ રહ્યો અને એસ લાગ્યો. ચલો બીજા ઉદાહરણમાં જોઈએ કે ઈ વાય, વાયની આગળ ઈ છે. ઈ એ ઈ આઈ ઓ યુ એટલે કે સ્વર જ છે એટલે વાયનો વાય રહીને એસ લાગ્યો. ડોંકીમાં પણ જો વાયની પહેલાં ઈ છે એટલે વાયનો વાય રહી અને ખાલી એસ લાગ્યો. ચલો હવે બીજો એક નિયમ છે IVES લગાવીને. ચલો વિડીયો લાંબો થાય છે તો આના પછીના વિડીયોમાં સમજાવું.